जय श्री कृष्ण बाळ मित्रों, नीलमाधव स्कूल में तमारू स्वागत है। आज આપણે ધોરણ 3 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 2 સંખ્યાની ગમ્મત તે ભણી રહ્યા છીએ। આગળના વિડીયોમાં બાળ મિત્રો આપણે આઈ બુકમાં 21 પ્રશ્ન સુધી ભણી ગયા છીએ। આજે આપણે 22મા પ્રશ્નથી શરૂઆત કરવાની છે। તો બાળ મિત્રો આપણને 22મા પ્રશ્નમાં આપ્યું છે, એમાં એવું કહ્યું છે કે ધોનીએ 1.5 સદી રન કર્યા એટલે ખાલી જગ્યા રન કર્યા કહેવાય। બાળ મિત્રો 1.5 સદી, 1 સદી એટલે 100 રન, 1.5 એટલે બીજા આપણે 50 ઉમેરવાના એટલે 150 રન કહેવાય, ત્યારે 1.5 સદી થાય। તો બાળ મિત્રો એમાં જવાબમાં લખવાનું છે 150। ચલો લખો। ત્યાર પછી કીધું છે 23મી ખાલી જગ્યા રહાણે 1.5 સદી કરતાં 2 રન વધારે કર્યા હોય તો તેણે ખાલી જગ્યા રન કર્યા કહેવાય। બાળ મિત્રો 1.5 સદી એટલે 150 રન થયા અને હજી એના કરતાં 2 વધારે કીધા છે બાળ મિત્રો, તો 152 રન તેણે કર્યા કહેવાય। તો અહીંયા લાવશે 152। ચલો લખ્યું બાળ મિત્રો। ત્યાર પછી છે 24મી ખાલી જગ્યા, તેમાં આપણને કહ્યું છે કે ધવલને એક ટેસ્ટ મેચમાં પ્રથમ દિવસે 178 રન કર્યા હોય તો તેને 2 સદી પૂર્ણ કરવા કેટલા રન કરવા પડે? 2 સદી એટલે બાળ મિત્રો 200 રન કરવાના છે, બરોબર છે। તો એણે 178 રન કર્યા છે। તો બાળ મિત્રો આપણે અહીંયા 200 ઓછા 178 કરીશું। ચલો બાદબાકી કરીશું એટલે કેટલા રન બીજારે વધારે કરવા પડે તેની આપણને જરૂર ખબર પડશે। જો 0માંથી 8 ન જાય, 0માંથી 7 ન જાય તો આપણે દસકો લેવા જવાનું છે 2 પાસે। 2 ને ચેકીને ઉપર લખવાના 1, અહીંયા લખવાના 9 ને અહીંયા લખવાના 10। 10માંથી 8 જાય તો 2 આવે, 9માંથી 7 જાય તો પણ 2 આવે ને 1માંથી 1 જાય તો 0, એટલે કુલ 22 જવાબ આવ્યો બાળ મિત્રો। એટલે હજી આપણે 22 રન કરશું ત્યારે અહીંયા ખાલી જગ્યામાં આવશે 22 રન કરશું બાળ મિત્રો ત્યારે 2 સદી પૂર્ણ થશે। સમજાણું તમને? ચલો ત્યાર પછી બાળ મિત્રો આપણને એવું કહ્યું છે કે યોગ્ય રીતે જોડકા જોડો। અડધી સદી વત્તા 20 રન, અડધી સદી એટલે બાળ મિત્રો 50 રન અને બીજા 20 એટલે 50 ને 20 કેટલા થાય? 70। તો પહેલામાં આવશે 70, એનો શું છે? બી। તો અહીંયા લખવાનું છે બી। ત્યાર પછી છે બાળ મિત્રો 1 સદી અને 7 રન, તો 1 સદી એટલે કેટલા થાય બાળ મિત્રો? 1 સદી ઓછા 7 રન, તો 1 સદી એટલે 100 રન થયા, 100માંથી 7 બાદ કરવાના બાળ મિત્રો એટલે આવશે 93। બીજામાં આવશે જવાબ સી। ત્યાર પછી છે 275 રન ઓછા 2 સદી। 275 રન છે, એમાંથી 2 સદી બાદ કરવાની। 2 સદી એટલે 2 સદી, 2 સદી એટલે બાળ મિત્રો 200 રન। 275માંથી આપણે 200 બાદ કરીએ તો 75 વધશે એટલે ઈ જવાબ આવશે। ત્રીજામાં આવશે ઈ। ત્યાર પછી ચોથામાં છે 1 સદી વત્તા 30 રન, 1 સદી એટલે 100 રન અને બીજા 30 રન એટલે 130 રન થશે। તો એમાં ચોથામાં આવશે ડી। ત્યાર પછી છે બાળ મિત્રો 1.5 સદી ઓછા 10 રન। 1.5 સદી એટલે 150 રન ને એમાંથી 10 બાદ કરવાના એટલે બાળ મિત્રો આવશે 140 રન, એટલે પાંચમામાં આપણે લખવાનું છે એફ। ત્યાર પછી છે છઠ્ઠું 70 રન ઓછા અડધી સદી। 70 રનમાંથી અડધી સદી એટલે 50 બાદ કરવાના છે, તો એમાં વધશે 20 એટલે એ જવાબ આવશે છેલ્લામાં। ચલો જોડકા આવડ્યા બાળ મિત્રો તમને? સરસ। ત્યાર પછી છે 10-10ના જૂથની ગણતરી કરો, એવું આપણને કીધું છે કે 10-10ના જૂથની ગણતરી
કરો। પ્રશ્ન નંબર 26, તો બાળમિત્રો આપણે તે ગણતરી કરીશું। ચલો 10 10 કીધું છે એટલે 45 આપ્યા છે બાળમિત્રો, તો 45 પછી આવશે 55, પછી આવશે 65, ચલો પહેલામાં લખો 55, પછી 10ની ગણતરી એટલે 65, 75, 85, પછી 95 ને 105 અને અહીંયા 115 આપેલા છે। ચલો લખો બાળમિત્રો, 55, 65, 75, પછી 85 લખીને આપ્યા છે, પછી 95 ને 105 અને છેલ્લે 115 લખીને આપ્યા છે। હવે બીજું છે એમાંય 10 10ની ગણતરી આપણે લેવાની છે। ચલો આપણે લઈએ 115, પછી 115 પછી આવશે 125, 135, 145, 155 લખેલા જ છે, 165, 175 ને 185 લખીને આપ્યા છે। ચલો લખો બાળમિત્રો, સરસ। ત્યાર પછી 70 આપ્યા છે, ચલો 70 પછી શું આવશે બાળમિત્રો, 80, 90, 100, 10 10ની ગણતરી લેવાની છે। 110 લખીને આપ્યા છે, 120, 130 અને 140 લખીને આપ્યા છે। ચલો આવડે બાળમિત્રો। ત્યાર પછી ચોથું છે એમાં 10 પછી 20, 30, 40, 50, 60 લખેલા જ છે, 70 ને 80 આવડે ને તમને આવી રીતે 10 10ની ગણતરી બાળમિત્રો। ત્યાર પછીના પ્રશ્ન નંબર 27માં 50 50ની ગણતરી આપણે કરવાની છે। તો ચલો આપણે 50 50ની ગણતરી કરીએ। એમાં આપણને 30 આપ્યા છે, 30માં આપણે 50 ઉમેરીશું એટલે 80 થશે। હવે 80માં 50 ઉમેરીશું બાળમિત્રો એટલે 130 થશે, તો ત્યાં લખો 130, અહીંયા લખવાનું છે 130। ત્યારબાદ 50 ઉમેરીએ એટલે 180, 180માં પાછા 50 ઉમેરીશું એટલે 230, પાછા 280, પછી 330 અને 380, 50 50 ઉમેરતું જવાનું છે બાળમિત્રો। આવડે ને તમને? સરસ। ત્યાર પછી બીજું છે એમાં કીધું છે 550, 600 આગળ ખાલી જગ્યા ખાલી છે, તો આમાં આપણે 550 આપ્યા છે તો પહેલી સંખ્યા બાળમિત્રો 500 આવશે, એટલે પછી 550, પછી 600, પછી 650, પછી 700, 750 લખેલા જ છે, 800, 850 ને 900 આવડે। ત્યાર પછી છે 12 પછી 50 ઉમેરીએ એટલે 62 થાય, 62માં 50 ઉમેરીએ એટલે 112, 112માં 50 ઉમેરીએ એટલે 162, 162માં 50 ઉમેરીએ એટલે 212, 212માં 50 ઉમેરીએ એટલે 262, 262માં 50 ઉમેરીએ એટલે 312 અને 312માં 50 ઉમેરીએ એટલે 362, 362માં 50 ઉમેરીએ એટલે 412 આવે બાળમિત્રો। ત્યાર પછી છે 5, 5માં 50 ઉમેરીએ એટલે 55 થાય, 55માં 50 ઉમેરીએ એટલે 105, 105માં 50 ઉમેરીએ એટલે 155, 155માં 50 ઉમેરીએ બાળમિત્રો એટલે 205 થશે, 205માં પાછા 50 ઉમેરીશું એટલે 255 થશે, 255માં 50 ઉમેરીશું એટલે 305 થશે અને 305માં 50 ઉમેરીશું એટલે 355 થશે। આવડે બાળમિત્રો તમને આવું? સરસ। આપણે 10 10ની ગણતરી અને 50 50ની ગણતરી શીખી ગયા છીએ। હવે બાળમિત્રો આપણે
અહીંયા કેટલાક જોડકા આપેલા છે, તેમાં કીધું છે યોગ્ય રીતે જોડકા જોડો. વિભાગ એ, બી અને જવાબ આપેલા છે. તો પહેલું કીધું છે 300 + 70 + 5, 370 અને 5 એટલે 375, એટલે એમાં ડી આવશે. ત્યાર પછી છે 400 + 40 + 4, 440 ને બીજા 4 એટલે 444, સી જવાબ આવશે. ત્યાર પછી બાળમિત્રો ત્રીજામાં 700 + 30 + 5 એટલે 735, એ જવાબ આવશે ત્રીજામાં. ત્યાર પછી 4 + 20 + 400 એટલે 420 ને 424 જવાબ આવશે, ઈ. ત્યાર પછી છેલ્લું પાંચમું છે 404 નો 0 એટલે 404 થાય, એટલે એમાં બાળમિત્રો જવાબ આવશે 404, બી જવાબ આવશે પાંચમામાં. અહીંયા આપણે બાળમિત્રો પાના નંબર 45નું આપણે 28મો પ્રશ્ન ભણી ગયા છીએ. 28 સુધી આપણે આ બુકમાં ભણ્યા. હવે પછીના વિડીયોમાં બાળમિત્રો આપણે પ્રશ્ન નંબર 29થી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ.